નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો બાળકો, આજે આપણે બર્ડ્સ એટલે કે પક્ષીઓ વિશે શીખીએ. પીજન. પીજન એટલે કબૂતર. સ્પેરો. સ્પેરો એટલે ચકલી. ક્રો. ક્રો એટલે કાગડો. પેરોટ. પેરોટ એટલે પોપટ. કોક. કોક એટલે કૂકડો. આઉલ. આઉલ એટલે ઘુવડ. ડક. ડક એટલે બતક. સ્વાન. સ્વાન એટલે હંસ. પીકોક. પીકોક એટલે મોર. મેના. મેના એટલે મેના. ક્રેન. ક્રેન એટલે બગલો. ઓસ્ટ્રિચ. ઓસ્ટ્રિચ એટલે શાહમૃગ. બ્લેક ડ્રોંગો. બ્લેક ડ્રોંગો એટલે કાળો કોશી. ડવ. ડવ એટલે હોલું. લેપ્વિન. લેપ્વિન એટલે ટીટોડી.